Hello everybody, my name is Ashvin. In today's video, we are going to learn prepositions. આજના આપણા વિડીયોમાં આપણે શીખવાના છે prepositions. જેમ કે તમે આવા બધા શબ્દો સાંભળ્યા હશે in, on, under, near, behind, between. તો આ બધા શબ્દો શું છે? તો આ બધા શબ્દો છે preposition. તો આજના આપણા વિડીયોમાં આપણે ઓનલી બે preposition શીખવાના છે. એ છે in અને on. હું આનો કોન્સેપ્ટ ગુજરાતી પ્લસ ઇંગ્લિશમાં તમને સમજાવવાનો છું, જેથી કરીને તમે વાક્યમાં ઇઝીલી એનો ઉપયોગ કરી શકો. તો શરૂઆત કરીએ. લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. ઇન. સૌથી પહેલું છે આપણી જોડે ઇન. ઇનનો ગુજરાતીમાં મતલબ થાય છે અંદર અથવા તો માં. જેમ કે તમારે કેવું હોય ક્લાસમાં, આવું કેવું હોય તો માં એટલે ઇન થાય તો પહેલાં ઇન લખવાનું અને પછી લખીએ ધ ક્લાસ. બોક્સમાં તો શું થશે ઇંગ્લિશ? ઇન ધ બોક્સ. હવે આખું વાક્ય બનાવીએ. જેમ કેવું કહીએ કે ક્લાસમાં બે વિદ્યાર્થીઓ છે તો ઇંગ્લિશ થશે ધેર. જે મેં તમને ઓલરેડી શીખવાડ્યો છે. There are two students. જો તમને આ વાક્યમાં ખબર ના પડી હોય there are two students કેવી રીતે આવ્યું તો તમે આગળનો વિડીયો જોઈને શીખી શકો છો. There are two students. બાકી રહ્યું ક્લાસમાં તો કહીશું in the class. તો આખું વાક્ય શું થઈ ગયું? There are two students in the class. ક્લાસમાં એટલે in the class. બગીચામાં ચાર હિંચકા છે. There are four swings in the garden. There are four swings in the garden. Garden એટલે બગીચામાં. હવે સ્પેશિયલ યુઝની જો વાત કરીએ તો કે સ્પેશિયલ યુઝ આપણે ઇનનો કેવી રીતે કરતા હોય છે, તો સ્પેશિયલ યુઝમાં જો વાત કરીએ તો સૌથી પહેલાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ વીક માટે, બીજું મંથ માટે અને થર્ડ છે યર માટે. વીક, મંથ અને યર માટે આપણે ઇનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જેમ કે ઇન ધીસ વીક આઈ વિલ બાય અ ન્યૂ કાર. આ વીકમાં હું નવી ગાડી ખરીદીશ. ઇન ધીસ વીક આઈ વિલ એડ 2 વિડીયોઝ. આઈ વિલ અપલોડ 2 વિડીયોઝ. આ વીકમાં હું 2 વિડીયો અપલોડ કરીશ. તો ઇન ધીસ વીક એવી રીતે બોલીએ છીએ. મંથની વાત કરીએ તો આઈ વિલ સ્ટાર્ટ અ ન્યૂ ચેનલ. આઈ વિલ સ્ટાર્ટ અ ન્યૂ ચેનલ ઇન ડિસેમ્બર. In December, in January, I started this channel in January. In January, in February, in March એવી રીતે બોલાશે. યરની વાત કરીએ તો યરમાં બી ઇન બોલાય છે કે I started this channel in 2020. 2020માં મેં આ ચેનલ ચાલુ કરી હતી. In 2021, we will buy our own house. In 2021, we will buy our own house. Otherwise you can say we will buy our own house in 2021. તો આગળ બોલીએ in 2021. તો યર માટે આપણે આ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ થઈ ગયો સ્પેશિયલ યુઝ અને નોર્મલી આવી રીતે ધેર વડે ધેરના વાક્યો સાથે યુઝ કરતા હોઈએ છીએ. હવે બીજું છે ઓન. ઓનનો મતલબ થાય છે ઉપર. જેમ કે તમારે કેવું હોય ટેબલ ઉપર શું કહેવાય? ઓન ધ ટેબલ. ધાબા ઉપર શું કહીશું? ઓન ધ ટેરેસ. આવી રીતે ઓનનો ઉપયોગ થાય છે. હવે વાક્યમાં ઉપયોગ કરતા શીખીએ આપણે. જેમ કે એવું કેવું હોય કે ટેબલ પર બે ફોન છે. there are 2 phones
on the table. ધાબા ઉપર એક છોકરી છે. There is a girl, અથવા તો one girl, on the terrace. TRRACE. There is a girl on the terrace. ધાબા ઉપર એક છોકરી છે. હવે વાત કરીએ સ્પેશિયલ યુઝ. સ્પેશિયલ યુઝમાં કેવું છે? તો સ્પેશિયલ યુઝમાં આપણે યુઝ કરીએ છીએ ડે, ડેટ, ચેનલ અને ફેસ્ટિવલ માટે આનો ઉપયોગ થાય છે. જેમ કે ઓન મંડે, on Tuesday, on Friday, on my birthday. I will buy a new car on my birthday. તો બર્થડે પણ એ ડે છે. He went to America on Friday. On Friday એવું બોલાશે. ડેટ માટે on 1st July, on 3rd November. ચેનલ માટે પણ ઉપયોગ કરીએ છીએ ઓન સ્ટાર પ્લસ, ઓન હોટસ્ટાર, ઓન નેટફ્લિક્સ, ઓન યુટ્યુબ એ રીતે યુઝ કરીએ છીએ. એન્ડ ફેસ્ટિવલ માટે ઓન દિવાળી, ઓન હોલી, ઓન ઉત્તરાયણ. પીપલ ફાયર ક્રેકર્સ ઓન દિવાળી. પીપલ ફ્લાય કાઇટ્સ ઓન ઉત્તરાયણ. તો આ રીતે ઓનનો ઉપયોગ થાય છે સ્પેશિયલી. પછી ઓન ટીવી, ઓન રેડિયો, ઓન ટેલિફોન, ઓન લેપટોપ એ રીતે પણ એનો ઉપયોગ થતો હોય છે. આઈ એમ વર્કિંગ ઓન માય લેપટોપ. હું મારા લેપટોપ પર કામ કરી રહ્યો છું. આઈ વોચ ધીઝ ન્યૂઝ ઓન ટીવી. મેં સમાચાર ટીવીમાં જોયા. ટીવીમાં બોલાય છે. ટીવીમાં એટલે ઇન ટીવી નહીં બોલાય, પણ ઇંગ્લિશમાં શું બોલાશે? ઓન ટીવી. તો આ રીતે આપણે ઇન અને ઓનનો ઉપયોગ કરી શકીએ છીએ. શીખવા માટે તમારે શું કરવાનું છે? વિડીયોને 2 થી 3 વાર જોવાનો છે અને લખીને પ્રેક્ટિસ કરવાની છે. એ પ્રમાણે કરશો તમને 100% ઇંગ્લિશ એટલે કે પ્રેપોઝિશન ઇન અને ઓન આવડી જશે. જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો નીચે તમે કમેન્ટમાં લખી શકો છો. જો તમને આ વિડીયો ગમે હોય તો તમે લાઇક કરી શકો છો અને શેર કરી શકો છો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. નેક્સ્ટ વિડીયોમાં નવું શીખીશું. થેન્ક યુ.